નમસ્કાર. નમસ્કાર. શું નામ છે તમારું? રેખાબેન દિલીપભાઈ ચૌહાણ. તમારું ગામ? બલદાણા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મિત્રો, આ ગામ બલદાણા ગામ એટલે ઝાલાવાડનો વિસ્તાર, મતલબ રાજકોટ અને અમદાવાદ હાઈવે અને લીંબડી તાલુકો છે. લીંબડીથી એકદમ નજીકનું ગામ છે, હાઈવે ટચનું. તો અહીંયા જે મુલાકાતે આવ્યા છે એમને નેચરામોર પ્રોડક્ટથી ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે. તો તમને તકલીફ શું હતી અને કેટલા ટાઈમથી હતી? ઉધરસ હતી 9 મહિનેથી. 9 મહિનાથી. હા. હવે આ ઉધરસ કેવી રીતે શરૂ થયેલી અને શેના કારણે થતી હતી? એ ધૂળના કારણે, એલર્જી ધૂળની હતી. એલર્જી ધૂળની હતી. હા. આના માટે આપણે દિલીપભાઈ બેનના દવાખાને કેટલી જગ્યાએ લઈ ગયેલા આપણે? 3 જગ્યાએ ગયેલા. કયા કયા ડૉક્ટરની દવા લીધેલી છે આપણે? ધંધુકા, સુરેન્દ્રનગર અને અમદાવાદ. એનો આમ ખર્ચ કેટલો કરેલો તમે દવામાં? ખર્ચ કરેલો 25 થી 30 હજારનો. હા, 25 થી 30 હજારના ખર્ચમાં આમ કોઈ ફાયદો મળેલો ખરો આપણને? ફાયદો કોઈ નહીં. બરાબર છે. હવે આના માટે આમ તમને પ્રોબ્લેમ કેવી રીતે થતો હતો એ કહો તો જરા. એ ઘઉં સાફ કરવાથી, ઘર સાફ કરવાથી, ખેતીનું કામ કરવાથી. અચ્છા, મતલબ એ એક ધૂળ ઉડવાના કારણે ધૂળની એલર્જી હતી તમને, આવું હતું. એના કારણે આ ઉધરસ તમને આમ દિવસ દરમિયાન વધારે આવે કે રાતના ઉધરસ વધારે આવતી? વધારે આવતી હતી. ઠંડા સમયમાં? ઠંડા સમયમાં. અને આજે ઉધરસમાં આટલો ખર્ચ કરવાથી તમને ફાયદો નથી મળ્યો મહેશભાઈ. પછી ડોક્ટરે તમને જે ખર્ચ કીધો તો એ કેટલો ખર્ચ કીધેલો તમને દવાખાનાનો? દવાખાનાનો ખર્ચ તો અમે એક વખત જતા હતા તો 5 થી 6 હજારનો ખર્ચો થતો હતો. એવું એમને 2 વર્ષ મને કીધું હતું. બરાબર છે. હવે એ દવા લેવાથી કોઈ આમ ફાયદો નથી મળેલો, બરાબર? તો આ બેનને પરિણામ મળ્યું છે શેનાથી મહેશભાઈ? એમને મળ્યું છે, એક મારો મિત્ર હતો, એને મને એક સલાહ આપી હતી. મને કહેતું કે આ ડબ્બો પીવાનું ચાલુ કરાવ. હા, નેચરામોલ પાવડર, સ્ટ્રોબેરી, બરાબર. હવે તમે અમને આ ડબ્બા કેટલા પીવડાવેલા છે? કેટલા આપણે આ પાવડરના ડબ્બા લીધેલા છે? એક જ લીધો છે. એક ડબ્બો જ માત્ર પૂરો કર્યો છે? હા, એક જ. હવે આ પાવડર પીધો તો કેટલા ટાઈમ પહેલા આપણે? એ 2 વર્ષ થયા. 2 વર્ષ થઈ ગયા. પછી આ એક ડબ્બો પીધા પછી ફરી વખત પાછો પાવડર પીધેલો ખરો? નહીં. હવે જે તમને ઉધરસની એલર્જી હતી, મતલબ એ ડસ્ટની એલર્જી, ધૂળની એલર્જી હતી, જેના કારણે ઉધરસ આવતી હતી, તો હવે ઉધરસ આવેલી ખરી આ પાવડર પીધા પછી? નહીં. એક જ ડબ્બો માત્ર પૂરો કર્યો છે અને એલર્જીનો પ્રોબ્લેમ કમ્પ્લીટ તમારો સારો થઈ ગયો છે, બરાબર? હવે ઉધરસ નથી આવતી. તો આ પાવડર આપણે મહેશભાઈ અમને લેવડાવવાથી આમ તમને સંતોષ ખરો? હા, પૂરેપૂરો. પૂરેપૂરો. હા, સરસ સરસ. તો માહિતી આપવા બદલ ધન્યવાદ.